Okay, ITRP unit number 1 and 3, the internal exam. હવે ITRP ના MCQs આપણે જોઈએ ને, તો ફર્સ્ટ ઓફ ઓલ લાસ્ટ જે લેક્ચર્સ છે, ઇટ મીન્સ જે લાસ્ટ પેપર્સ છે એના પર જ ફોકસ કરીશું. Because ITRP is a part of taxation, તો taxation ની અંદર ઘણી બધી વસ્તુઓ ચેન્જ થઈ જતી હોય છે. તો અંદર તમને MCQ ના આન્સર પણ અમુક ખોટા દેખાય, બીકોઝ લો ચેન્જ થઈ ગયો છે. બરાબર? તો ફર્સ્ટ ઓફ ઓલ માર્ચ 2023, બરાબર, સરાઉન્ડિંગ અવાજ જે આવે એને ઇગ્નોર કરજો. Which of the under mentioned PAN constitute a valid permanent account number? તો PAN નંબર હોય ને એમાં ટોટલ કેટલા ડિજિટ હોવા જોઈએ? 10. હવે 10 ડિજિટ માંથી ફર્સ્ટ 3 ડિજિટ A to Z, બરાબર, ફોર્થ ડિજિટ સ્ટેટસ ઇન્ડિકેટ કરે, એટલે ઇન્ડિવિજ્યુઅલ છે, પર્સન છે. જે ફિફ્થ હોય એ નેમ ઇન્ડિકેટ કરે. ઇન્ડિવિજ્યુઅલ હોય તો એની સરનેમ આવી જાય. 6 to 9, 6, 7, 8 and 9 એ નંબર્સ હશે, અને 10th હશે એ શું હશે? આલ્ફાબેટ, એટલે કે A to Z આ રીતનું હશે. તો જુઓ આમાંથી કઈ વસ્તુ એવી છે, ડાયરેક્ટલી પહેલા 3 ડિજિટ જોવાના. આલ્ફાબેટ છે, આમાં છે, આમાં છે, આમાં છે અને આમાં છે, એટલે એ તો ક્લિયર છે. ફોર્થ ડિજિટ પણ શું હોવું જોઈએ? આલ્ફાબેટ જ હોવો જોઈએ. પણ અહીંયા આગળ H છે, H શું ઇન્ડિકેટ કરે? હિન્દુ અનડિવાઇડેડ ફેમિલી. અહીંયા 1 છે એટલે ના આવે. અહીંયા P છે એટલે આ હોઈ શકે, ઇન્ડિવિજ્યુઅલ ઇન્ડિકેટ કરે છે. અહીંયા 1 છે એટલે ના આવે. ફિફ્થ ડિજિટ સરનેમ આવે. સરનેમ પર શેમાં હોય? આલ્ફાબેટ પરથી જોઈએ તો P છે, એ આવી શકે. અહીંયા ફિફ્થ ડિજિટ પાછો નંબર છે, એ ના હોઈ શકે. તો પહેલો આન્સર સાચો. ક્લિયર? લોસ ફ્રોમ લોટરી ટિકિટ. હવે આ કેઝ્યુઅલ ઇન્કમ છે. તો સેટ ઓફ એન્ડ કેરી ફોર્મમાં આપણે શીખ્યા હતા, જે લોટરી ટિકિટ નો લોસ હોય ને એ કોઈની જોડે સ્ક્વેર ઓફ ના થાય. તો સેટ ઓફ અગેન્સ્ટ નન ઓફ ધીસ, બરાબર. તો આનો આન્સર શું આવે? કાન્ટ સેટ ઓફ. એનો લોસ સેટ ઓફ થાય નહીં. પ્રોફિટ પર ટેક્સ ભરવાનો, એટલે જે ગેમ્બલિંગ ની એક્ટિવિટી છે એને ગવર્નમેન્ટ શું કરે? ના પાડે કે ના કરશો. એટલે જે ગેમ્બલિંગ ની એક્ટિવિટી નો લોસ હોય ને એ કોઈ પણ ઇન્કમ જોડે સેટ ઓફ થાય નહીં. ITR નો ફૂલ ફોર્મ શું થાય? ઇન્કમ ટેક્સ રિટર્ન. રિબેટ અંડર સેક્શન 87 એ કોને મળે? ફક્ત ઇન્ડિવિજ્યુઅલ ને. પ્રોવિઝન ફોર કોટિંગ આધાર નંબર એ શેમાં આપેલું છે? સેક્શન 139AA. ઇન ફોર્મેશન ઓફ પાન, ફોર્થ આલ્ફાબેટ કયો છે? જે. જે માં શું આવે? આર્ટિફિશિયલ જ્યુડિશિયલ પર્સન. એટલે એક વિડિયો જોજો, બરાબર, પાન કાર્ડ વાળો વિડિયો છે. The Central Board of Direct Tax has given a concession that rent receipt is not required if the house rent allowance is 3000 per month or less. બરાબર? તો રેન્ટ રિસીપ્ટ ની જરૂર નથી. TDS પ્રોવિઝન સેક્શન 194 કોને એપ્લિકેબલ નથી? ઇફ રિસિપ્ટ of dividend is LIC, general insurance, का तो any other insurance provider, trust or a person notified by the central government. तो section 194 પ્રમાણે એ લોકોએ ડિવિડન્ડ જો રિસીવ થાય તો TDS કટ થાય નહીં. જો રિસિપ્ટન્ટ પર્સન એની અંદર કોન્ટ્રાક્ટરમાં, શેમાં? કોન્ટ્રાક્ટરમાં ઇન્ડિવિજ્યુઅલ કે HUF હોય તો 1% TDS લાગે.
પણ અહીંયા અધર દેન કીધું છે ને, કેટલા ટકા લાગે ઇન્ડિવિજ્યુઅલ કે એચયુએફ માટે કેટલા ટકા 1%. સેક્શન 194 એટલે તે સપોઝ તારી કંપની છે અને તારી કંપનીએ મકાન બાંધવાનો કોન્ટ્રાક્ટ આપ્યો કોઈને, તો એ કોન્ટ્રાક્ટર તો એને તું જે પેમેન્ટ કરે ને એ પેમેન્ટ ઉપર તારે ટીડીએસ કટ કરવાનું. હવે તું આ પેમેન્ટ ઇન્ડિવિજ્યુઅલ ને કરતો હોય તો 1% એચયુએફ ને કરતો હોય તો 1%, પણ એ ફર્મ કે કંપનીને કરતો હોય તો 2%. ટીડીએસ એટલે ટેક્સ ડિડક્ટેડ એટ સોર્સ. બરાબર. ચલો સેક્શન 194 આઈબી એપ્લિકેબલ કોને? If an individual or HUF is responsible for paying rent of land and building, such rent is more than 50,000. એટલે કે જો રેન્ટ 50,000 or less હોય તો સેક્શન 194 બી પ્રમાણે નો ટીડીએસ. 194 આઈબી પ્રમાણે કોઈ ટીડીએસ કટ કરવાની જરૂર નથી. ટીપીએ એટલે થર્ડ પાર્ટી એસોસિએશન. આપણે પેલા એમાં હોય ને ઇન્સ્યોરન્સ કંપનીમાં ટીપીએ. who are making payment on behalf of insurance company to hospital for settlement of medical insurance claim, etc. under various schemes, including cashless scheme, are liable to deduct the tax at source under section. હવે કયા સેક્શનમાં ટીડીએસ કટ કરવાનું છે? તો ટીપીએ જે હોસ્પિટલને પેમેન્ટ કરે છે એમાં ટીડીએસ કયો હશે? 194 જે. બરાબર. Mr. Anthony, age 34 years, resident, has a fixed deposit in Bank of Baroda for ₹25 lakh. Deposit કેટલી છે? 25 lakh. He wishes to receive the whole interest without any deduction of tax at the end of the financial year. બરાબર. The following form need to be submitted. બરાબર. તો કયું ફોર્મ સબમિટ કરવું પડશે? હવે મિસ્ટર એન્ટોનીની એજ જુઓ 34 છે તો એને ફોર્મ કયું ફિલઅપ કરવું પડશે? 15G. બટ જો મિસ્ટર એન્થોનીની એજ 60 યર્સ કા તો એનાથી વધારે હોત તો એ કયું ફોર્મ ફિલઅપ કરત? 15H. તો અત્યારે કયું આવશે? 15G. મિસ્ટર અંકિત is working with Wipro Limited as a software engineer earning 20 lakh per annum. Dash is the deductor. તો 20 લાખ સેલેરી છે તો ટીડીએસ ડિડક્ટર કોણ હશે? વિપ્રો લિમિટેડ. અને ડિડક્ટિવ કોણ? અંકિત. ટેક્સ કાપનાર કોણ? વિપ્રો. બરાબર. અને ટેક્સ કપાશે કોનો? અંકિત. તો આન્સર ઇઝ એ. What will be the maximum amount which can be paid without tax deduction under section 194D in case of insurance commission? તો ઇન્સ્યોરન્સ કમિશન આપણે કેટલું પે કરી શકીએ વિધાઉટ ટીડીએસ? 15,000. Under section 194G, what is the rate of TDS is required to deduct taxes as per the Income Tax Act 1961? તો 194G પ્રમાણે ટીડીએસ કેટલું કટ કરવાનો રહેશે? 5%. Under which section the payer is not required to obtain TAN for the purpose of deducting tax at source under the Income Tax Act 1961? Answer is 194IA. What will be the maximum amount which can be paid without TDS under 194J in case of fees for technical and professional service as per Income Tax Act? તો ફીસ માં લિમિટ કેટલી છે આપણે? 30,000. ચેક કરો. 2 લાખ. વિધાઉટ ટીડીએસ તમે 30,000 સુધીનું અમાઉન્ટ પે કરી શકો. બરાબર. While calculating exemption,
From house rent allowance, the employee for the purpose of TDS shall furnish PAN of landlord. Landlord is required only if rent paid is more than dash per annum. હવે આમાં લિમિટ કેટલી થઈ ગઈ છે? વર્ષનું રેન્ટ કેટલું હોય? 2,40,000. 2,40,000 સુધીનું રેન્ટ હોય, બરાબર? તો આપણે પાન સબમિટ કરવાની જરૂર નથી. રેન્ટ પેઇડ માટે લિમિટ 3 લાખ છે, બટ અહીંયા હાઉસ રેન્ટ અલાઉન્સ માટે લિમિટ કેટલી છે? 1 લાખ. તો 1 લાખ સુધીનું રેન્ટ જો પે કરતા હોય તો એને માટે તમારે રેન્ટ રિસિપ્ટની જરૂર નથી. ઇન કેસ payment of interest on securities, tax is required to be deducted at the rate of, so interest on payment of securities rate of tax કેટલો છે? 10%. Mr. Chris Patel, 42 years, resident in India, received 95,000 as bank interest from the Bank of Baroda in the previous year 20 to 23. What will be the tax amount to be deducted at source under 194A as per Income Tax Act? So Chris Patel has received 95,000 as bank interest. So bank interest ની amount 10,000 કરતા વધારે છે, તો 10% TDS લાગે, તો 95,000 ના 10%, તો 9,500 એને TDS કટ કરવું પડશે બેંક. Which form has to be submitted to the assessing officer to get a certificate of lower tax deduction? For lower tax deduction માટે ફોર્મ નંબર કયું સબમિટ કરવું પડશે? 13. The penalty of having more than one PAN એ કેટલી છે? 10,000. Mr. Rodriguez is a pop singer and a Spanish citizen, એટલે Indian citizen નથી. For the purpose of his business in India, he wishes to have a PAN card. તો 49AA પ્રમાણે એપ્લાય કરવું પડે એને. બરાબર, ઇન્ડિયન સિટીઝન એપ્લાય કરે તો 49A, પણ ફોરેન કંપની કે ફોરેન સિટીઝન એપ્લાય કરે તો 49AA. From the following deduction and incentive which is are not available under the alternate tax regime, while तो alternate tax regime में क्या deduction ना available था? तो एक तो ATC available ना था, ATCCD available ना था, तो 1 and ATCCD તો મળશે, તો પેન્શન પ્લાન તો મળશે જ આપણને. 1 તો નહીં જ મળે ATC, તો 1 વાળું કયું છે? 1 2 સ્ટાન્ડર્ડ ડિડક્શન, અને તો આન્સર ઇઝ A, 1 and 2. બરાબર, તો સ્ટાન્ડર્ડ ડિડક્શન અને ATC નું ડિડક્શન મળે નહીં. Mr. Pathan is a resident for the assessment year 23-24 has gross total income 4,50,000 before deduction. The quantum of blocked incentive કેટલી છે? 54,000. Calculate how much tax he should pay in the assessment year 23-24 and also suggest which tax regime should be followed. બરાબર, તો આપણે ટેક્સ ગણવું પડશે અલગ અલગ રીતે. તો જુઓ, ચલો ટેક્સ રેટ આપેલા છે. રેગ્યુલર ટેક્સ રેટ ઇન્ડિવિજ્યુઅલ બિલો 60 years, તો 2,50,000 સુધી નીલ, 2,50,000 થી 5 લાખ સુધી 5%. બરાબર, અને એની રિબેટ મળી જશે આપણને કેટલા ટકા? બરાબર, રિબેટ 87, તો એનો ટેક્સ 0 જ થશે. અલ્ટરનેટિવ ટેક્સ રિજીમમાં જોવા જઈએ તો આપણે જોઈએ તો અપ ટુ 3 લાખ નીલ, 3 લાખ ટુ 6 લાખ કેટલા ટકા છે? 5%. તો હવે એની ઇન્કમ કેટલી હતી જુઓ તો, So 3 lakh 6 lakh 5%. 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 3 lakh
4,50,000 gross total income before deduction. તો 54,000 ડિડક્શન થઈ જશે. તો અહીં ત્યાં એની ઇન્કમ જ ઓછી છે ને, તો આન્સર ઇઝ એ, there is no tax liability even if to either tax regime. કારણ કે બંનેમાં પહેલામાં 5 લાખ સુધી ટેક્સ નથી ભરવાનો અને બીજામાં 7 લાખ સુધી ટેક્સ ભરવાનો જ નથી. એટલે કોઈ બી ટેક્સ રેજીમ ચૂકવે એને ટેક્સ ભરવાનો જ નથી. હા, પણ પછી એને 7 લાખ સુધી રિબેટ આવી જશે ને. જો આ છે ટેક્સ રેજીમ, પણ આમાં જો રિબેટ અંડર સેક્શન 87A ટોટલ ઇન્કમ 5 લાખ કરતા ઓછી હોય તો 12,500 ટેક્સ વિચ એવર ઇઝ લોવર એ રિબેટ થઈ ગઈ. આનો વિડિયો જોજો તમે. અને રિબેટ અંડર સેક્શન 87A નેટ ઇન્કમ 7 લાખ કરતા ઓછી હોય તો ટેક્સ કાં તો 25,000 વિચ એવર ઇઝ લોવર. આની ઇન્કમ જ કેવી છે, લો છે ને, તો કોઈ બી એમાં ટેક્સ ભરવાનો જ નથી. In case of carry forward of loss, dash can be carried forward only if the same business is continue in the same previous year. Same business continue હોય તો જ આ loss carry forward થાય. તો એ આવશે non speculative business carry forward, specified business no loss. ના, 2 મિનિટ. Loss dash can be carried forward only if same businesses continue in the previous year. તો આ જો loss carry forward માટે should the business continue, તો not necessary લખ્યું છે જ્યાં ત્યાં business continue હોય કે ના હોય. yes, loss from owing and maintaining of horse races. yes, આ જો business continue હોય તો loss 4 વર્ષ સુધી carry forward થાય. બરાબર, તો આન્સર શું આવશે? Loss from owing and maintaining horse races. Loss under the head capital gain can be carried forward for 8 years. Which of the following statement is are true or false? House property loss cannot carry forward unless the return of income submitted within the due date of time. So true. Short-term capital loss can be set off against short-term or long-term capital gain. પણ તો બંને સાચા છે, તો આન્સર કયો આવશે? સી, બોથ. PAN is required to be quoted in the document pertaining to the deposit of cash with bank. લિમિટ કેટલી યાદ રાખવાની? 50,000. એટલે આપણે બેંકમાં ભરતા હોય ને પૈસા, 50,000 કરતા વધારે હોય તો પાન નંબર લખવો પડે. A person who has not been allocated PAN shall make declaration in form number. હમણાં જ આવી ગયું ને form 60. So a person who has not been allocated PAN declaration in form number 60. So quoting PAN is not required by non-resident. Any person who does not have a PAN can enter into above transaction can make a declaration in form number 60. તો અહીંયા આગળ આપણે 2023 નું પેપર પૂરું કર્યું. હવે ની આગળનું પેપર જોઈ લો. હવે માર્ચ 2019 માં છે ને ખાલી 13 MCQ એટલા માટે આપ્યા છે ને કારણ કે બાકીના તે વખતે યુનિટ 1 અને 2 હતું, તો 2 તો અત્યારે ઇન્ટરવ્યુમાં નથી ને એટલા માટે. If an asset transferred to a person and it is recoverable during the lifetime of the transferee, the income from the aforesaid asset is taxable. Transferee and transferor બંનેના હાથમાં. જો આપણે એસેટ વેચી દીધી કોણ એવા કોઈ વ્યક્તિને, it is recoverable during the lifetime of the transferee, then income from the aforesaid is taxable in the, એટલે both A અને B જે ટેક્સ આપે તે એની પાસેથી ટેક્સ લઈ લેવાનો. Less from activity owing and maintaining works can be carried forward. કેટલા વર્ષ? લેસ નથી, લોસ છે.
બરાબર. હોર્સ રેસિસ નો લોસ 4 વર્ષ કેરી ફોરવર્ડ. હેવિંગ ઘોડાની રેસ કરાવતા હોય ને એ લોસ 4 વર્ષ સુધી કેરી ફોરવર્ડ થાય. Having or using dash pan, one pan is legal. એકથી વધારે પાન હોય તો illegal. અને બીજો આન્સર જો more than one is illegal, તો આન્સર શું આવશે? સી, both A and B. વન પાન હોય તો લીગલ, more than one પાન હોય તો illegal. બેઉ સાચા. એટલે આવું બી પૂછે. Among which of the following is the benefit of e-filing? E-filing નો benefit શું? તો accuracy રહે. પછી precision of return can be monitored, આપણે જોઈ શકીએ. પેપર વર્ક reduce થઈ જાય, આ બધા જ ફાયદા. In information of the PAN, the fourth alphabet શું બતાવે? J એટલે artificial judicial person status બતાવે. Full form of ITR, J for ITR artificial judicial person. Full form of ITR income tax return. PAN card application form of PAN of a company can be signed by the director. Director sign કરે, director બદલાઈ જાય તો જે ડિરેક્ટર હોય એ સાઇન કરે. કંપની બનતી હોય ત્યારે તો એક જ ડિરેક્ટર હોય, પછી કોઈ ફરક નહીં પડતો. Provision for quoting Aadhaar 139AA માં choose the correct statement or considering provision of section 70 and 71. Long-term capital loss can be set off against any income. બરાબર, તો આ તો false છે. લોંગ ટર્મ કેપિટલ લોસ ખાલી લોંગ ટર્મ કેપિટલ ગેઇન જોડે સેટ ઓફ થાય. લોંગ ટર્મ કેપિટલ લોસ કેન બી સેટ ઓફ ઓનલી અગેન્સ્ટ ધ લોંગ ટર્મ કેપિટલ ગેઇન. એ સાચું. લોસ છે ને, તો ગેઇન માં કઈ રીતે? લોંગ ટર્મ કેપિટલ લોસ કેન બી સેટ ઓફ ઓનલી અગેન્સ્ટ લોંગ ટર્મ કેપિટલ ગેઇન. એટલે લોસ ગેઇન જોડે સેટ ઓફ થઈ જાય ને. બિઝનેસ લોસ કેન બી સેટ ઓફ અગેન્સ્ટ સેલેરી ઇન્કમ, એ પણ ફોલ્સ છે. સેલેરી ઇન્કમ જોડે ખાલી હાઉસ પ્રોપર્ટી નો લોસ સેટ ઓફ થાય. બિઝનેસ લોસ કેન નોટ બી સેટ ઓફ અગેન્સ્ટ એની અધર સોર્સ ઓફ ઇન્કમ, એટલે એ પણ બિઝનેસ લોસ કેન નોટ બી સેટ ઓફ અગેન્સ્ટ એની અધર સોર્સ ઓફ ઇન્કમ, એ બી ફોલ્સ છે. બીજા જોડે બી સેટ ઓફ થાય, તો આન્સર 2. Any resident person who enter into financial transaction of an amount aggregating 2,50,000 કરતા વધારે હોય તેને પાન નંબર કોડ કરવો પડે. ઓનલાઈન પાન આપણને NSDL વેબસાઇટ હતી. યુટીઆઈ નથી, યુટીઆઈ ITSL આવું આખું છે. બતાવું યુટીઆઈ ITSL કાં તો NSDL પરથી આપણે પાનનું એ ડાઉનલોડ કરી શકાય. બરાબર. યુટીઆઈ ITSL આખું આવે. If a person lost his PAN, then in which form he shall apply? તો 49AA. ડુપ્લિકેટ પાન આવે. એમાં પણ 49 એ જ આપવું જોઈએ. મને ડાઉટ છે. અરે હા, રેસિડેન્ટ પર્સન તો 49 એ જ છે. બરાબર. નોન રેસિડેન્ટ પર્સન ઇન્ક્લુડિંગ ફોરેન કંપની એપ્લાય ફોર 49AA. પણ લોસ વાળો કઈ છે? બહુ તમને આ બધા MCQ ખાસ કરજો, હું બતાવું છું.
49 શેમાં આવે? જો ફોરેનર કે ફોરેન નેશનલ પાન કાર્ડ માટે એપ્લાય કરે તો 49 આવે. In which case, provision quoting Aadhaar number is not applicable as per income tax. So yes, आपण આવ્યું. Person reside in Assam and Jammu Kashmir, non-resident as per income tax act. તો આ બંને આવી જાય. બરાબર? તો એને આધાર નંબર, તો આન્સર આવશે સી. બરાબર? હવે અહીંયા આગળ જો કેટલાક MCQs છે ખાસ જોઈ લો. જો અહીંયા આ MCQ માંથી 4 કે 5 નો ઓપ્શન છે. પરમેનન્ટ અકાઉન્ટ નંબર ઇઝ 10 ડિજિટ નંબર. કરેક્ટ આન્સર સી. જો આને કરેક્ટ ને રોંગ ને પૂછે કરેક્ટ આન્સર કેમ કરેક્ટ છે નું રિટર્ન માંથી લખવાનું. ઇનકરેક્ટ આન્સર કયા? તો સી કરેક્ટ, તો A, B અને D રોંગ છે. પછી out of the first 5 characters, first 3 characters represent the alphabetic series. પહેલા 5 માંથી 3 alphabetic હોય. બરાબર? 10 નંબર ને બે ભાગમાં વેચી દીધા, 5 અને 5. એમાં પહેલા 5 માંથી 3 આલ્ફાબેટ, ચોથો સ્ટેટસ અને પાંચમો નેમ કે સરનેમ. તો ફિફ્થ કેરેક્ટર શું આવશે? નેમ ઓફ ધ પાર્લર. તો the fifth character represent the status. તો એ false. ફિફ્થ કેરેક્ટર શું આપે છે? નામ આપે છે, સરનેમ. બરાબર? ચલો, ફોર્થ કેરેક્ટર શું આપે છે? એનો સ્ટેટસ બતાવે છે. લાસ્ટ કેરેક્ટર કેવો હોય? આલ્ફાબેટિક ચેક ડિજિટ, એટલે A થી Z માંથી કોઈ નંબર હોય. Every person who is required to file the return of income or is required to file the return of income on behalf of any other person, બરાબર, has to obtain PAN. પછી આ ખોટું લખો. Apart from such person, no other person obtain a PAN. એવું ના હોય. બધા ઘણા બધાને સિવાય બી જરૂર પડે પાન. તો પાન આ બધાએ પણ જોવું પડે. જેને રિટર્ન ફાઇલ કરવું છે, પોતાનું કે પોતાના સિવાયના કોઈનું, જેનું ટોટલ સેલ્સ કે ટર્નઓવર 5 લાખ કરતા વધારે હોય, જે સ્પેસિફાઈડ ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શનમાં એન્ટર થયા હોય, અથવા તો કોઈ પણ નોન ઇન્ડિવિજ્યુઅલ હોય, એપ્લાય ફોર પાન તો એની ઇન્કમ એક્સીડ કેટલા હોય? ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન એન્ટર ઇન્ટુ, 2.5 લાખ કરતા વધારાનો ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શનમાં એન્ટર થાય તો કમ્પલસરી એને પાન માટે એપ્લાય કરવો પડે. There is no bar on obtaining more than one PAN. તો false. કોઈ બી વ્યક્તિ એક જ પાન લઈ શકે. If a person fails to comply with the provision relating to the PAN, તો 272B પ્રમાણે એ શું કહેવાય? ડિફોલ્ટ કેપિટલ. અને દરેક ડિફોલ્ટ માટે કેટલી પેનલ્ટી લાગે? 10,000. મૌલિક ચલો, તો દરેક ડિફોલ્ટ માટે 10,000 ની પેનલ્ટી. Application for obtaining a plan 49A. બરાબર? અહીંયા 49A શું છે? હા, comment on in case of residence. હા, one can apply PAN submitting the PAN application 49A or 49AA. બરાબર? With prescribed fees. પણ આમાં શું કીધું છે? ઓનલાઈન એપ્લિકેશન ઓફ પાન ઇઝ નોટ અલાઉડ. તો એ ફોલ્સ. ઓનલાઈન બી એપ્લાય કરાય. ઓફલાઈન થાય ને, આપણે NSDL ની વેબસાઇટ ઉપરથી કે એના પરથી ફોર્મ ડાઉનલોડ કરવાનું, ફોર્મ પછી હાથે ભરી દેવાનું અને ફીસ ના ડ્રાફ્ટ સાથે આપણે ત્યાં આપી દેવાનું. પોસ્ટ નહીં કરવાનું. પોસ્ટ બી થાય, પણ આપણે અહીંયા આગળ ઓફિસ છે NSDL ની, આપણે અહીંયા અલકાપુરીમાં છે.
There are certain specified financial transactions in which quoting is PAN mandatory. If a person intending to enter into the transaction does not hold PAN, તો એ આધાર નંબર પણ ફર્નિશ કરી શકે પાનની જગ્યાએ. કે ટ્રુ. પાન ના હોય અને એવું કોઈ ટ્રાન્ઝેક્શન માં એન્ટર થાય તો આધાર કાર્ડ પણ સબમિટ કરી શકે. પણ કન્ડિશન શું, એનો આધાર મોબાઈલ લિંક હોવા જોઈએ. An individual residing in the state of Jammu and Kashmir is required to quote the Aadhaar number on PAN application. તો false. તો કોને કોને છે? તો જે લોકો આસામ, જમ્મુ કાશ્મીર, મેઘાલયમાં રહેતા હોય તો એમાં આધાર પાન કોડ કરવું જરૂરી નથી. નોન રેસિડેન્ટ હોય તો એને કોડ કરવો જરૂરી નથી. અને એજ 80 years કરતા વધારે હોય, સુપર સિનિયર સુધી, કાં તો ઇન્ડિયાનો સિટીઝન ના હોય તો આધાર જોડે પાન કોડ કરવું જરૂરી નથી. ક્લિયર? હવે પેપર્સમાં જોઈએ તો આનાથી જૂના પેપર ના કરતા. પાન આપ્યો છે તો આમાં ચોથો ડિજિટ કયો હતો? એચ શું બતાવે? HUF. આપણે અહીંયા આગળ જોયું હતું. દબાઈ રાખો. યસ. તો આ વાંચી નાખવાનું. પી ઇન્ડિવિજ્યુઅલ માટે, સી કંપની માટે, HUF, એ એસોસિએશન ઓફ પર્સન, બી બોડી ઓફ ઇન્ડિવિજ્યુઅલ, જી ગવર્મેન્ટ એજન્સી, જે આર્ટિફિશિયલ જ્યુડિશિયલ પર્સન, એલ લોકલ ઓથોરિટી, એફ ફર્મ કે લિમિટેડ લાયબિલિટી પાર્ટનરશિપ અને ટી ફોર ટ્રસ્ટ. લિમિટેડ લાયબિલિટી પાર્ટનરશિપ એટલે પાર્ટનરશિપ જ છે પણ કંપની જેવી બનાવી દે. એની લાયબિલિટી લિમિટેડ છે એટલે બિઝનેસ ને લોસ જાય તો પણ એની પર્સનલ એસેટ પર કોઈ પ્રકારનો તકલીફ પડે નહીં. Mr. X is 36 years, not suffering from disease or disability, taken an insurance policy on 1470 and make the payment of life insurance premium 1,80,000. Sum assured 14 lakh. મેક્સિમમ કેટલા આવે? 10%. તો 1,14,10,000 1,40,000. અને એક સીવી છે વેરી સ્લોવર. તો એટીસી માં કેટલું પ્રીમિયમ આવે? તો સમ એશ્યોર્ડ ના 10% અથવા પ્રીમિયમ which ever is lower. બરાબર. તો 14,10,000 1,40,000 અને 10%. When employee does not have PAN, તો ટેક્સ ડિડક્શન કઈ રીતે થાય? નોર્મલ રેટ ઓર 20%, which ever is higher. એટલે higher of 20% or normal rate. Any person carrying on a business or profession whose total sales or turnover or gross receipt are likely to exceed dash in any previous year 5 લાખ કરતા વધારે હોય તો પાન માટે એપ્લાય કરવું પડે. What is the threshold limit for payment without TDS? Director fees. ભાઈ director fees pay કરો તો without TDS કરાય નહીં. TDS at dash, that is 1%. એટલે TDS 1 રૂપિયો બી ચૂકો તો TDS કાપવો પડે ડિરેક્ટર. આટલી અમાઉન્ટ આલી છે તો આપણા કેટલા, એટલે તમારે ડિરેક્ટર ફીસ ચૂકવો ને એટલે આમાં એવું ક્વેશ્ચન છે કે 194 જેવી પ્રમાણે કેટલી અમાઉન્ટ સુધીનું ડિરેક્ટર ફીસ આપણે વિધાઉટ TDS પે કરી શકીએ. ઓકે. તો TDS is deductible under section 194 IA when consideration is paid in excess of 194 IA open करतो. કેટલા છે? 50 લાખ. 1% કન્સિડરેશન અને 50 લાખ. કેટલા છે? 1% ને 50,000. હા, 50 લાખ. To transfer of certain immovable property
તો નો ટેક્સ 50 લાખ સુધીની પ્રોપર્ટી તમે ટ્રાન્સફર કરો બરાબર સ્ટેમ્પ ડ્યુટી વેલ્યુ કાં તો કન્સિડરેશન 50 લાખ સુધીનું હોય તો એના ઉપર હોય પેરીને એક્સિડ 50 લાખ હોય તો જ આપણે 1% ટીડીએસ કટ કરવાનો છે if recipient of office rent income does not furnish his PAN to the deductor, tax will be deducted at whichever is higher. તો ભાઈ ઓફિસ રેન્ટ માટે 10% ટેક્સ લાગે અને 20% whichever is higher. આપણે આ ઉપર આવી ગયું ને 10% તો ઓફિસ રેન્ટ માટે હતો અને 20% whichever is higher. Mr. A wins 3,70,000 in kind and 2 lakh in cash from draw lot organized by Siv Enterprise. તો 370 વત્તા 2 કેટલા જીત્યો ટોટલ 570 જીત્યો તો 570 ઉપર 30% કર 570 ના 30% કોઈ પણ વિનિંગ હોય તો 30% ટેક્સ લાગે તો 5,70,000 ના 30% તો 1,71,000 ટીડીએસ કપાઈ જાય. Fourth alphabet stands for એટલે 5 નંબર આપેલો હશે બરાબર તો એટલા માટે જે હોય તો આર્ટિફિશિયલ જ્યુડિશિયલ પર્સન આ પ્રિન્ટિંગ એરર બોનસ અંડર લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી હોય તો ટીડીએસ નો રેટ 1%. In e-filing of income tax return duly verified by ITR 5 આ નથી તમારા સિલેબસમાં 12 from the following information calculate income chargeable to tax. Loss from business કેટલો હતો 70,000 profit from business કેટલો હતો ધ્યાનથી જોજો loss from business 170,000 profit from business to 60,000. હવે આ બંને બિઝનેસ કઈ અલગ છે એવું તો નથી કીધું ને એવું નથી કહેતા એટલે -10,000 થયા બિઝનેસ અલગ છે પણ એવું નથી કીધું ને સ્પેક્યુલેટિવ ને નોન સ્પેક્યુલેટિવ તો 10,000 ગણી ઇન્કમ ફ્રોમ હાઉસ પ્રોપર્ટી 1,40,000 લોસ ફ્રોમ સ્પેક્યુલેટિવ બિઝનેસીસ સેટ ઓફ થાય નહીં અને સેલેરી કેટલી હતી 2,20,000 તેની ઇન્કમ કેટલી થઈ ગઈ 2,20,000 વત્તા 1,40,000 ઓછા 10,000 3,50,000 થઈ ગઈ ઇન્કમ. What is the full form of CPC? Centralized Processing Center. The last character of PAN in check digit ID. Which of the following is the correct one for e-filing of income tax return? Income tax return file કરવું હોય શું કરવાનું તો સૌથી પહેલા તો ITR ડાઉનલોડ કરવાનું બરાબર પછી ITR ફિલ કરવાનું પછી XML ફાઇલ સેવ કરવાની અને પછી અને અપલોડ કરવાની પછી બરાબર આ બે ઓપ્શન લખા છે કઈ થી પહેલામાં 3 છે 3 1 2 4 આ તો બે સરખા છે. Deduction of medical insurance premium is available only if the payment done by check અથવા net banking બંને આવી જાય એડીડી મેડિક્લેમ આપણે હમણાં આ વખતના મટીરીયલમાં રાખ્યું નથી. Amount of unabsorbed depreciation હોય તો અનલિમિટેડ નંબર ઓફ યર કેરી ફોરવર્ડ થાય પહેલા આમાં બી લિમિટ હતી 8 વર્ષની હવે અનલિમિટેડ ટાઈમ કેમ એટલે તમારે ડેપ્રિસિએશન માઈનસ કરવાનું બાકી હોય ને તો જ્યાં સુધી માઈનસ ના થાય ત્યાં સુધી કેરી ફોરવર્ડ કર્યા કરો એટલે એનો ટેક્સ બચે. Which of the following is not exception of deduction of TDS on interest other than interest on security? So interest on bank account exceed 10,000 હોય તો TDS કટ કરવો પડે. Interest paid by firm to partner, interest paid by cooperative society, interest paid not more than 5,000 આ બધામાં TDS લાગે નહીં.
PAN is required to be quoted in the document. Cash deposit કેટલી હોય 50,000 કરતા વધારે. EVC can be generated through electronic verification. Bank account, demat account, registered email ગમે ત્યાંથી. Full form electronic verification code. The provision for allotment of fund is laid down under section 139A. How much maximum amount can be paid without TDS? 190/40 insurance commission. So 15,000 or less. Loss from business cannot be set off against salary income. Among which of the following is not a benefit of e-filing? E-filing करो पेपर वर्क कई थी increase થાય. Rebate under section 87A is available to individual. Mr. A paid 1 lakh to XYZ contractor. Contractor છે a firm હોય તો tax કેટલું 2%. Individual A HUF હોય તો 1%. Which of the following is true rebate under 187A? तो rebate 100% और tax અહીંયા આગળ કેટલો થઈ જશે 12,500. हाँ. Short term capital loss can be set off. Short term ને long term બંને capital gain જોડે set off થાય. Foreign citizen માટે 49 double. બરાબર તો આટલું complete કરજો ખાલી.